हेलो, वेलकम बैक स्टूडेंट एंड लाइक ऑनलाइन लेक्चर सीरीज ऑन पेपर नंबर B101 ऑफ योर FY PSC फर्स्ट ईयर बॉटनी। इन प्रीवियस लेक्चर्स वी टॉक अबाउट यूनिट नंबर 1 एंड लास्ट फ्यू लेक्चर्स वी टॉक अबाउट फर्स्ट एग्जांपल ऑफ आल्गी विच इज़ अ स्पाइरोगायरा एंड टुडे वी आर गोइंग टू स्टडी a second example of the algae which is known as sargassum. So as we already studied the spirogyra in that manner, we are starting with the sargassum. So first thing in sargassum study is a classification of sargassum. So first is classification or systemic position of sargassum. So here kingdom is, as you already know, the kingdom is Plantia because it is belong to plant family, plant kingdom. Second is subkingdom, it is Thallophyta, as you already aware. All the algae as a vegetative structure or vegetative plant body is like a thallus, and this are thallus containing plants, so they are known as thallophytes or thallophyta. सब किंगडम अँ क्यों थेलोफाइटा डिविजन से फीओफाइटा क्लास से फीओफाइसी ऑर्डर से फाइकल्स फेमिली से सरगा एसी एंड जीनस शू सरगासम. सो इट इज़ वेरी इम्पोर्टेंट फॉर व्यू पॉइंट ऑफ एग्जामिनेशन इन थियरी एज वेल एज प्रैक्टिकल एज आई ऑलरेडी टोल्ड यू एंड स्पाइरोगायरा एग्जाम्पल्स. नेक्स्ट वन शू है अकरंस ऑफ सरगासम तमने क्या क्या जोवा मळशे एनु यूजुअल अनयूजुअल हैबिटाट शू है क्या सौथी वधारे तमने सरगासम जोवा मळशे केवा केवा एनवायरमेंट में केवी केवी इकोसिस्टम्स में तमने सरगासम जोवा मळशे. द जीनस सरगासम इज रिप्रेजेंटेड अबाउट 150 स्पीसीस. जे जीनस सरगासम है एनी अंदर जे स्पीसीस छे जीनस नी अंदर 2500 आवशे स्पीसीस. तो ए जीनस सरगासम छे एनी अंदर टोटल 150 स्पीसीस जोवा मळे छे. 150 स्पीसीस नी अलग अलग आल्गी छे ए जीनस सरगासम ने बिलोंग करशे. द जीनस इज वाइडली डिस्ट्रीब्यूटेड. एनु डिस्ट्रीब्यूशन केवू छे वाइडली छे स्पेशली वॉर्मर रीजन एटले के गरम प्रदेशोमां वधारे जोवा मळशे मेनली इन ट्रॉपिकल एंड सब ट्रॉपिकल सीस जे दरिया किनाराना ट्रॉपिकल अथवा तो सब ट्रॉपिकल एरिया छे कई जग्याना साउथर्न हेमिस्फीयर जे अर्थ सरफेस छे एने अलग अलग स्पीयर्स हेमिस्फीयर्स में डिवाइड करेला छे. तो ए सदर्न हेमिस्फीयर नी अंदर जोवा मळशे वॉर्मर रीजन में ट्रॉपिकल एंड सब ट्रॉपिकल सी रीजन नी आजूबाजू तमने सौथी वधारे सरगासम जोवा मळशे. ए वाइडली डिस्ट्रीब्यूटेड छे 150 स्पीसीस छे एनी. प्लांट फॉर्म लार्जर फ्लोटिंग मास इन एटलांटिक ओशन. जे एटलांटिक ओशन छे एनी अंदर आ प्लांटे लार्जर फ्लोटिंग प्लांट एटले के दरियानी सपाटी पर फ्लोट एटले के तरता आ प्लांट एने बहु वधारे एरिया एटलांटिक ओशन नी अंदर सौथी वधारे एरिया ए घेरी राखेलो छे ऑफ आफ्रिकन कॉन्टिनेंट बिट्वीन 20-30 नॉटिकल नॉर्थ लेटिट्यूड. दिस पार्ट ऑफ एटलांटिक ओशन इज कॉल एज सरगासो सी. आ पार्ट छे जे दरियानो ए पार्ट के ज्यां सौथी वधारे लार्जर फ्लोटिंग मासेस ऑफ सरगासम छे तो एने શું કહેવામાં આવશે સરગાસો સી. તમારી એક્ઝામમાં તમને પૂછાઈ શકે એટલાન્ટિક ઓશનનો એવો પાર્ટ કે જ્યાં સૌથી વધારે સરગાસમ જોવા મળે છે એ પાર્ટને કયા નામથી ઓળખવામાં આવે છે તો એ શું છે સરગાસો સી. અથવા તો બીજી રીતે ક્વેશ્ચન પૂછાઈ શકે એક્ઝેક્ટ એલ્ટિટ્યુડ લેટિટ્યુડ ઓફ સરગાસો સી ઇન આફ્રિકન કોન્ટિનેન્ટ એટલાન્ટિક ઓશન. એટલાન્ટિક ઓશનમાં સરગાસો सी नो जे पार्ट छे एनु एक्जेक्ट लैटिट्यूड एरिया कयो छे 20-35 नॉर्थ लैटिट्यूड एनो एक्जेक्ट एरिया छे. तो आ अकरंस अथवा तो हैबिटाट तमने एग्जाम में एमसीक्यू ना फॉर्म में
પૂછાઈ શકે અથવા તો શોર્ટ ક્વેશ્ચનના ફોર્મમાં પૂછાઈ શકે. આની અંદર બીજી એક વસ્તુ પૂછાઈ શકે કે હાઉ મેની નંબર ઓફ સ્પીસીસ આર ફાઉન્ડ ઇન જીનસ સર્ગાસમ. કેટલી સ્પીસીસ જીનસ સર્ગાસમની અંદરમાં જોવા મળે છે? તો 150 સ્પીસીસ તમારો આન્સર આવી શકે. એના પછી આ સર્ગાસો સીની અંદર આવી રીતે ફ્લોટિંગ થયેલી સર્ગાસમ જોવા મળી શકે છે. અકરન્સ નેક્સ્ટ, આલ્ગી ગ્રો અબન્ડન્ટલી બોથ ઇન ઇસ્ટ એન્ડ વેસ્ટ કોસ્ટ ઓફ ઇન્ડિયા એન્ડ ઓસ્ટ્રેલિયા. ઇન્ડિયા અને ઓસ્ટ્રેલિયાની અંદર આ આલ્ગી છે બોથ અબન્ડન્ટલી એટલે કે વધારે પ્રમાણમાં ઇસ્ટ અને વેસ્ટ કોસ્ટની અંદર જોવા મળે છે. ઇન્ડિયા સર્ગાસમ ઇઝ રિપ્રેઝન્ટેડ બાય અબાઉટ 16 સ્પીસીસ, જે 150 સ્પીસીસ ઓલ ઓવર ધ વર્લ્ડમાં જોવા મળે છે. એની અંદરથી ઇન્ડિયાની અંદર ઇટ રિપ્રેઝન્ટેડ બાય અબાઉટ 16 સ્પીસીસ, 16 સ્પીસીસ છે ઇન્ડિયામાં કોમનલી જોવા મળે છે. સમ કોમન ઇન્ડિયન સ્પીસીસ ઇઝ સર્ગાસો કાર્પોફાઇલા, સર્ગાસો ક્રિસ્ટીફોલિયમ, સર્ગાસો સિનેરિયમ, સર્ગાસો ડુપ્લિકેટમ, સર્ગાસો ઇલિસી ફોલિયમ, સર્ગાસો માયરી સાઇટન પેલીરો ફાઇલમ એન્ડ સર્ગાસો વિક્ટી. ધીસ આર ધ સર્ગાસમ સ્પીસીસ વિચ આર કોમનલી ફાઉન્ડ ઇન ઇન્ડિયા. ધ આલ્ગા ગ્રો અટેચ ટુ ધ રોક ઇન લિટલ બસ ઇન ઇન્ટરટાઇડલ ઝોન ઓર સેલો પડલ ઝોન. ઓકે, જે આલ્ગી છે તે અટેચ થઈ જશે રોક સાથે, કે જે દરિયાના પાણીની અંદર અથવા તો કોઈ પણ વોટર રિઝર્વિયરની અંદર જે નીચે રોક એટલે કે પથ્થરો છે એની સાથે અટેચ થઈ જશે. લિટલ બસીસ ઓફ ઇન્ટરટાઇડલ ઝોન, જે દરિયાનું પાણી અથવા તો કોઈ પણ રિઝર્વિયરનું પાણી છે એ ડિવાઇડેડ હશે ઇન્ટરટાઇડલ ઝોન્સમાં અથવા તો શેલો પડલ ઝોન્સમાં. તો એ ઇન્ટરટાઇડલ ઝોન અથવા તો સેલો પડલ ઝોન, કે જે પાણીના લેયર્સના નામ છે, એની અંદર આવેલા રોકની સાથે આ આલ્ગી છે અટેચ થઈને ગ્રો થશે. એના પછી થેલસ સ્ટ્રક્ચર, મોર્ફોલોજીકલ સ્ટ્રક્ચર ઓર થેલસ સ્ટ્રક્ચર ઓફ સર્ગાસમ, તેનું થેલસ સ્ટ્રક્ચર સર્ગાસમની અંદર કેવું જોવા મળશે? થેલસ સ્ટ્રક્ચર ઓફ સર્ગાસમ ઇઝ ડિપ્લોઇડ એન્ડ સ્પોરોફાઇટિક, સ્પોર જનરેટિંગ અને ડાયપ્લોઇડ હશે. થેલસ ઇઝ ડિફરન્ટિએટ ઇન ટુ ધ હોલ્ડ ફાસ્ટ એન્ડ મેઇન એક્સિસ. થેલસના બે ભાગ પડશે, પણ એટલે આ કેવા ભાગ છે? વર્ચ્યુઅલ ભાગ. એકચ્યુઅલમાં હોલ્ડ ફાસ્ટ અને મેઇન એક્સિસની અંદર ડિવાઇડ નહીં થયેલું હોય, એક જ સ્ટ્રક્ચર જેવું હશે, પણ તમને બે સ્ટ્રક્ચરમાં ડિવાઇડ થયેલું જોવા મળશે. ધ અટેચિંગ ડિસ્ક અથવા તો એને શું કહેવામાં આવશે? હોલ્ડ ફાસ્ટ ઇઝ ડિસ્કોઇડ ઓર વોટરી સ્ટ્રક્ચર. ઇટ હેલ્પ્સ ઇન અટેચમેન્ટ ઓફ થેલસ ટુ સબસ્ટ્રેટમ, જે પણ એનું સબસ્ટ્રેટમ, અહીંયા સબસ્ટ્રેટમ શું હશે? રોક, પથ્થરો છે એ સબસ્ટ્રેટમ હશે. એ પથ્થરો સાથે થેલસ સ્ટ્રક્ચરને જોડી રાખવા માટે નીચે ડિસ્કોઇડ એટલે કે ડિસ્ક સ્ટ્રક્ચરની, ડિસ્ક ટાઈપની એક રચના હશે. એને શું કહેવામાં આવશે? અટેચિંગ ડિસ્ક ઓર હોલ્ડ ફાસ્ટ, કે જે આખા સ્ટ્રક્ચરને એના સબસ્ટ્રેટમ સાથે બાંધી રાખશે, પકડી રાખશે. ઇન સમ સ્પીસીસ ધ હોલ્ડ ફાસ્ટ ઇઝ સ્ટોન લાઇક. ઘણી સ્પીસીસની અંદર જે હોલ્ડ ફાસ્ટ છે એ પથ્થર જેવી રચનાનો હશે. ઇન સમ ફ્રી ફ્લોટિંગ ફોર્મ હોલ્ડ ફાસ્ટ ઇઝ એબસન્ટ, કે જે ફ્લોટિંગ સર્ગાસમ છે એની અંદર હોલ્ડ ફાસ્ટ નામની જે રચના છે એ જોવા નહીં મળે. કેમ કે જે હોલ્ડ ફાસ્ટ છે શેના માટે જરૂરી છે? એ આલ્ગીના વોલ બોડી સ્ટ્રક્ચરને એના સબસ્ટ્રેટમ સાથે જોડી રાખવા માટે જરૂરી છે. તો હોલ્ડ ફાસ્ટ ઇઝ એબસન્ટ ઇન ફ્રી ફ્લોટિંગ ટાઈપ્સ ઓફ સર્ગાસમ, અધરવાઇઝ એ કેવી હશે? સ્ટોન લાઈક હશે. આ સર્ગાસમની મોર્ફોલોજીકલ થેલસ સ્ટ્રક્ચરની રચના છે. નીચે હોલ્ડ ફાસ્ટ જોઈ શકો છો. એના પછી મેઇન એક્સિસ છે, એર બ્લેડર્સ છે, એ વાયુરંધ્ર કહેવામાં આવશે, અને ક્રિપ્ટોસ્ટોમાટા છે, લીવ્સ છે, રેપ્ટિકલ્સ છે. ઓકે, સર્ગાસમ એક્સટર્નલ ફીચર. તો આ એક્સટર્નલ ફીચરની અંદર હોલ્ડ ફાસ્ટ અને મેઇન એક્સિસ આવા બે પાર્ટ દેખાય છે. એના સિવાય તમને અહીંયા લીવ્સ સ્ટ્રક્ચર પણ દેખાય છે, એર બ્લેડર પણ દેખાય છે, રેપ્ટિકલ્સ દેખાય છે, ક્રિપ્ટોસ્ટોમાટા દેખાય છે. આ બધી જ રચના એ થેલસની અંદર ઇન્ક્લુડેડ છે, આ કોઈ અલગ પાર્ટ છે નહીં. કેમ કે થેલસ આપણે કીધું તો અનડિફરન્ટિએટ પ્લાન્ટ બોડી જો હશે
તો જ એને આપણે થેલસ સ્ટ્રક્ચર કહી શકીશું અને તો જ એને થેલોફાઇટાવાળા ગ્રુપની અંદર રાખી શકાશે. તો અહીંયા અનડિફરન્ટિએટ પ્લાન્ટ બોડી જ છે, પણ તમને અહીંયા ડિફરન્ટિએશન જેવું દેખાશે. અહીંયા ટ્રુ સ્ટેમ, ટ્રુ લીફ અથવા તો ટ્રુ એક્સિસ અથવા તો સ્ટેમ છે એ જોવા નહીં મળે. એના પછી થેલસ સ્ટ્રક્ચરની અંદર ફરીથી મેઇન એક્સિસ ઓર સ્ટ્રીપ ઓફ સ્ટેમ ઇઝ ઇરેક્ટ. એની જે મેઇન એક્સિસ ઓફ સ્ટેમ અથવા તો સ્ટ્રીપ છે એ કેવી હશે? ઇરેક્ટ, ખેંચાયેલી, ઇલોંગેટેડ, લાંબી હશે, સિલિન્ડ્રિકલ એન્ડ ફ્લેટ અપ ટુ 1 સેન્ટીમીટર ઇન લેન્થ. કેવી હશે? ઇરેક્ટ, ઇલોંગેટેડ, સિલિન્ડ્રિકલ એન્ડ ફ્લેટ અપ ટુ ધ 1 સેન્ટીમીટર ઇન લેન્થ. ઇન સમ સ્પીસીસ સર્ગાસમ ફિલિપેન્ડ્યુલા ધ થેલસ કેન બી મોર દેન અ મીટર ઇન અ લેન્થ. ઘણી બધી સ્પીસીસની અંદર જેવી કે ફિલિપેન્ડ્યુલા, સર્ગાસમ ફિલિપેન્ડ્યુલાની અંદર જે મેઇન એક્સિસની લેન્થ છે એ મોર દેન 1 મીટર હશે. મેઇન એક્સિસ બી અ લાર્જ નંબર ઓફ પ્રાઇમરી લેટરલ્સ ઓર બ્રાન્ચીસ ઇઝ સ્પાઇરલી in spiral phyllotaxy of 2 to 5 of primary laterals are arranged on the two side of the main axis. જે તમને લીફ લાઇક સ્ટ્રક્ચર દેખાય છે એને શું કહેવામાં આવશે? અહીંયા પ્રાઇમરી લેટરલ્સ ઓર પ્રાઇમરી બ્રાન્ચીસ એ સ્પાઇરલ ફોર્મમાં ફાઇલોટેક્સિકલ જે એની અરેન્જમેન્ટ છે એની અંદર 2x5ની ફાઇલોટેક્સીની અંદર એ પ્રાઇમરી લેટરલ્સ એ બંને સાઇડ મેઇન એક્સિસની બંને સાઇડ છે ગોઠવાયેલા જોવા મળશે. બ્રાન્ચીસ બ્રાન્ચિંગ ઇઝ ઓલવેઝ મોનોપોડિયલ. અહીંયા તમને દેખાય છે મોનોપોડિયલ એટલે કે એક અલ્ટરનેટ હશે, એક પછી એક હશે તો એને શું કહેવાશે? મોનોપોડિયલ. ગ્રોથ ઓફ મેઇન એક્સિસ કઝ ઇન્ક્રીઝ ઇન અ હાઇટ. સિમ્પોડિયલ, એક બ્રાન્ચ અથવા તો એક એની એક્સિસ છે કમ્પ્લીટ થશે એની અંદરથી બીજી, બીજાની અંદરથી ત્રીજી, એને શું કહેવાય? સિમ્પોડિયલ બ્રાન્ચિંગ. ગ્રોથ ઓફ લેટરલ બ્રાન્ચીસ કઝ ઇન્ક્રીઝ ઇન અ સાઇઝ. એના પછી ડિક્ટોમસ બ્રાન્ચિંગ છે, એની અંદર ગ્રોથ ઓફ ઓલ ધ બ્રાન્ચીસ કઝ ઇન્ક્રીઝ ઇન અ હાઇટ. તો આ ત્રણ રીતે એની અંદર ગ્રોથ જોવા મળશે, પણ આપણી અહીંયા સર્ગાસમની સ્પેસીસની અંદર મોનોપોડિયલ ગ્રોથ જોવા મળશે. એટલે કે ગ્રોથ છે એ કઈ રીતે રિઝલ્ટિંગ દેખાશે? ગ્રોથ ઓફ ધ મેઇન એક્સિસ કઝ ઇન્ક્રીઝ ઇન અ હાઇટ. ઇન્ક્રીઝ જેમ હાઇટ થતી હશે મેઇન એક્સિસની એમ એ વધતું જશે. સર્ગાસમ પ્લાન્ટ આર હાઈલી ડિફરન્ટિએટેડ આલ્ગી ઇન ઓર્ગનાઇઝેશન ઓફ થેલસ. ધ મેઇન એક્સિસ એન્ડ પ્રાઇમરી લેટરલ્સ બીઅર ફ્લેટ લીફ લાઇક બ્રાન્ચીસ નોન એઝ સેકન્ડરી લેટરલ્સ ઓર લીવ્સ. મેઇન એક્સિસ એન્ડ પ્રાઇમરી લેટરલ્સ બીઅર ફ્લેટ લીફ લાઇક બ્રાન્ચીસ, એની અંદર લીફ લાઇક બ્રાન્ચીસ હશે, નોન એઝ સેકન્ડરી લેટરલ્સ ઓર લીવ્સ. લીફ લાઇક બ્રાન્ચીસ છે, અહીંયા ઓરિજિનલ લીવ છે નહીં, લીફ લાઇક બ્રાન્ચીસ છે અને સેકન્ડરી લીવ્સ લેટરલ્સ અથવા તો લીવ્સ કહેવામાં આવશે. લીફ લાઇક લેટરલ્સ આર ફ્લેટ એન્ડ સિમ્પલ વિથ બ્લેડ વેઇન્સ પિટ્યોલ્સ લાઇક સ્ટ્રક્ચર. લીફ લાઇક લેટરલ્સ કેવા હશે? ફ્લેટ હશે, સિમ્પલ વિથ અ બ્લેડ, એની અંદર બ્લેડ જોવા મળશે જેમ લીફની અંદર તમને બ્લેડ જોવા મળે છે. એના પછી વેઇન્સ હશે, પિટ્યોલ્સ લાઇક સ્ટ્રક્ચર એની અંદર જોવા મળશે. થેલસ સ્ટ્રક્ચર ઓફ સર્ગાસમ, લીફ ઇઝ શોર્ટ, એની અંદર જે લીફ છે એનું સ્ટ્રક્ચર કેવું હશે? શોર્ટ. સ્ટરાઇલ લેટરલ્સ, સ્ટરાઇલ લેટરલ્સ એટલે કે એની નીચે દાંડી નહીં હોય, લેટરલ્સ છે ડાયરેક્ટ એના સ્ટેમના પાર્ટમાંથી ડાયરેક્ટ લેટરલ્સ શરૂ થતા હશે, વચ્ચે દાંડી નહીં હોય. કોઈ પણ લીફ જોશો તો એની જે સબ બ્રાન્ચીસ છે એની અંદરથી જ્યારે લીફ નીકળશે ત્યારે લીફની નીચે એક નાની દાંડી અથવા તો દંડિકા હશે, એ દંડિકા એબસેન્ટ હશે તો એને શોર્ટ સ્ટરાઇલ લેટરલ કહેવામાં આવશે. મિડરિપ ઇઝ એબસેન્ટ ઇન સમ સ્પીસીસ લાઇક સેક્રોમાઇસિસ એન્ડવોર્ડ. માર્જિન ઓફ લીફ આર અનલ્યુટેટેડ, સેરેટેડ એન્ડ ટેનેટ ઓન સરફેસ એન્ડ માર્જિન્સ ઓફ ધ લીવ્સ આર સ્મોલ પોર્સ નાઇક નોન એઝ ઓસ્ટિઓલ્સ. એની સરફેસમાં લીવ્સની સરફેસની અંદર સ્મોલ પોર્સ હશે. આ તમને એમસીક્યુમાં પૂછાઈ શકે, સ્મોલ પોર પ્રેઝન્ટ ઇન ધ લીફ લાઇક સ્ટ્રક્ચર ઓફ થેલસ ઓફ સર્ગાસમ નોન એઝ વોટ? ઓસ્ટિઓલ્સ. ધ સ્પોર્સ આર ઓપનિંગ ઓન સ્મોલ ફ્લાસ શેપ સ્ટરાઇલ કેવિટીઝ કોલ ક્રિપ્ટો સ્ટોમાટા. બરાબર,
આજે ઓસ્ટિયોલના જે પોર છે એ ક્યાં ખુલશે? સ્મોલ ફ્લાસ્ક શેપ સ્ટરાઇલ કેવિટીઝ, ફ્લાસ્ક શેપની સ્ટરાઇલ કેવિટી છે એની અંદર ખુલશે, અને એને શું કહેવાશે કેવિટીને? ક્રિપ્ટોસ્ટોમાટા. અહીંયા લીફ માર્જિનના અલગ અલગ ટાઈપ છે. તમે નેક્સ્ટ સેમિસ્ટરમાં જ્યારે મોર્ફોલોજી ઓફ લીફને વ્યવસ્થિત ભણશો ત્યારે આ તમને લીફ માર્જિનના અલગ અલગ પ્રકાર છે ખબર પડશે. ત્યાં સુધી તમારે લીફ માર્જિનના સેરેટ, ડેન્ટેલ, લોબનેટ, પાલ્મેટ એ બધી વસ્તુઓના શેપ સાથે એને ખાલી યાદ રાખવાનું રહેશે. લેટરલ સ્પેશિયલી ધોઝ આર લોઅર બ્રાન્ચલેટ મોડિફાઈ ઇન ટુ ધ એર બ્લેડર. જે નીચેની બ્રાન્ચ અથવા તો જે નીચેના લેટરલ્સ છે એ મોડિફાઈ થઈને એર બ્લેડરની અંદર કન્વર્ટ થશે. ધીસ આર ગ્લોબ્યુલર ઓર સ્પેરિકલ ઓર એર ફીલ સ્ટ્રક્ચર. જે એર બ્લેડર છે કેવા હશે? ગ્લોબ્યુલર હશે અથવા તો સ્પેરિકલ હશે. એર ફીલ સ્ટ્રક્ચર દે હેલ્પ ઇન અ ફ્લોટિંગ, કેમ કે આ ફ્લોટ થતી આલ્ગી છે એ દરિયાની સપાટીની ઉપર તમને જોવા મળે છે. નીચે ક્યાંક હોલ્ડ ફાસ્ટથી અટેચ છે તો આ એ ફ્લોટ થતી આલ્ગીની અંદર એને એર કેવિટીની જરૂર પડશે. તો આ લોઅર બ્રાન્ચલેટ છે મોડિફાઈ ઇન ટુ ધ એર બ્લેડર. ધીસ ગ્લોબ્યુલર એન્ડ સ્પેરિકલ એર ફિલ સ્ટ્રક્ચર દે હેલ્પ ઇન ફ્લોટિંગ ઓફ ધ પ્લાન્ટ બાય ઇન્ક્રીઝિંગ ધ બિયોન્સી. તરવાની ક્ષમતામાં વધારો કરશે. ઇટ મીન્સ ઇન્ક્રીઝિંગ ધ બિયોન્સી. અકોર્ડિંગ ટુ સમ આલ્ગોલોજિસ્ટ ધ એર બ્લેડર ઓલ્સો હેલ્પ ઇન રેસ્પિરેશન. ઘણા બધા આલ્ગોલોજિસ્ટ કે જે આલ્ગી વિશે સ્ટડી કરી રહ્યા છે તો કરી રહ્યા હતા, એમની પાસેથી એવું પણ જાણવા મળે છે કે એર બ્લેડર છે ખાલી એને તરવાની ક્ષમતા નહીં આપે, આલ્ગીને તરવાની ક્ષમતા નહીં આપે, એની સાથે સાથે એના રેસ્પિરેશનમાં પણ એ એર બ્લેડર છે એ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. ઇન સમ સ્પીસીસ એર બ્લેડર ટર્મિનેટ ઇન ટુ ધ લીફ લાઇક સ્ટ્રક્ચર. ઘણી બધી સ્પીસીસની અંદર જે એર બ્લેડર છે એ કન્વર્ટ થઈને લીફ લાઇક સ્ટ્રક્ચર જેવું પણ બની જશે. ઓકે, તો આ એર બ્લેડરનું સ્ટ્રક્ચર છે. નીચેની બાજુ તમને જોવા મળશે એર બ્લેડર, એર બ્લેડર, એર બ્લેડર. આ બધાની અંદર એર બ્લેડર આ મેઇન એક્સિસ છે. પહેલું છે સર્ગાસમ લોંગીફોલિયમ, સર્ગાસમ એન્ડવર એન્ડવર એન્ડ સર્ગાસમ ટેલિરિયમ. આ ત્રણેય અલગ અલગ ટાઈપની જે સ્પીસીસ છે સર્ગાસમ એની અંદર અલગ અલગ જગ્યાએ એર બ્લેડર અલગ અલગ સાઇઝમાં શેપમાં જોવા મળી શકે. થેલે સ્ટ્રક્ચર અનધર મોડિફિકેશન ઓફ ધીસ લેટરલ ઇઝ ધ ફોર્મ ઓફ ધ હાઈલી બ્રાન્ચ ઓર સ્વોલન સ્ટ્રક્ચર બિયર્સ રીપ્રોડક્ટિવ બોડી. કે જ્યાં રીપ્રોડક્ટિવ બોડી જોવા મળશે એ કેવું છે? હાઈલી બ્રાન્ચ ઓર સ્વોલન સ્ટ્રક્ચર જોવા મળશે. બ્રિંગ રીપ્રોડક્ટિવ બોડીઝ કોલ રેપ્ટેકલ્સ. એને રીપ્રોડક્ટિવ બોડી એ બનાવશે એને શું કહેવામાં આવશે? રેપ્ટેકલ્સ કહેવામાં આવશે. એ રીપ્રોડક્ટિવ બોડીનું નામ છે રેપ્ટેકલ્સ. રેપ્ટેકલ્સ બી અ રીપ્રોડક્ટિવ સ્ટ્રક્ચર ઇન સ્પેશિયલ ફ્લાસ્ક શેપ કેવિટીઝ કોલ એઝ કોન્સિપેટલ્સ. આ રીપ્રોડક્ટિવ બોડી વિશે વાત થાય છે કે જે લેટરલ બ્રાન્ચીસ છે એની નીચેની બાજુની જે બ્રાન્ચીસ છે લેટરલ બ્રાન્ચીસ હાઈલી બ્રાન્ચ એન્ડ સ્વોલન સ્ટ્રક્ચર એની અંદર જોવા મળશે એ રીપ્રોડક્ટિવ બોડીઝ છે. એને શું કહેવાશે? રેપ્ટેકલ્સ. હવે રેપ્ટેકલની જે સ્ટ્રક્ચર છે કેવું છે? એ ફ્લાસ્ક શેપ કેવિટી સ્ટ્રક્ચર છે. એને શું કહેવાશે? જે કેવિટી છે એને શું કહેવાશે? કોન્સિપેટલ્સ કહેવાશે. ગ્રોથ ઓફ સર્ગાસમ. ધ ગ્રોથ ઇન સર્ગાસમ ઇઝ એપિકલ. પની બાજુથી એ વધશે તો એ એપિકલ છે. ગ્રોથ ઓફ પ્લાન્ટ ઇન લેન્થ ઇઝ ઇનિશિએટ બાય સિંગલ એપિકલ સેલ દેટ અપેક્સ ઓફ ઈચ બ્રાન્ચ. સિંગલ એપિકલ સેલ કે જે અપેક્સમાં એટલે કે એની ઉપરની બાજુમાં જે એક એક બ્રાન્ચની અંદર હશે એની અંદરથી એની લેન્થની અંદર વધારો થશે. ઇન્ક્રીઝ ઇન ડાયામીટર ઓફ એક્સિસ ઇઝ ઇનિશિએટેડ બાય એક્ટિવિટી ઓફ લેટરલ મેરિસ્ટેમ ઓર ઝોન ઓફ મિઝોડમ ટિશ્યુઝ. નેક્સ્ટ ઇન્ટરનલ સ્ટ્રક્ચર. મેઇન એક્સિસ અત્યાર સુધીની વાત થઈ ગઈ એક્સટર્નલ સ્ટ્રક્ચર, હવે છે એનું ઇન્ટરનલ સ્ટ્રક્ચર. તો ઇન્ટરનલ સ્ટ્રક્ચર પહેલું જોઈશું આપણે મેઇન એક્સિસનું. મેઇન એક્સિસ ઇઝ સર્ક્યુલર એન આઉટલાઇટ એન્ડ ઇન્ટરનલી ડિફરન્ટિએટેડ ટુ ધ થ્રી રિજન્સ. સર્ક્યુલર આઉટલાઇટ એન્ડ ઇન્ટરનલી ડિફરન્ટિએટ ઇન ટુ ધ થ્રી રિજન્સ મિઝોડમ, કોર્ટેક્સ એન્ડ મેડ્યુલા.
મિઝોડમ છે એનું એ સિંગલ સેલ થિક આઉટર મોસ્ટ લેયર, મિઝોડમ છે એ સિંગલ સેલ થિક આઉટર મોસ્ટ લેયર, ઇટ ઇઝ અ મેડ અપ ઓફ કમ્પ્લીટલી અરેન્જ કોલમનર સેલ, જે સેલનો ટાઈપ છે કોલમનર સેલનું કમ્પ્લીટલી અરેન્જ સેલનું બનેલું મિઝોડમ હશે. મિઝોડમ ફંક્શન એઝ પ્રોએક્ટિવ ઓર પ્રોટેક્ટિવ લેયર એપિડર્મિસ એન્ડ એસેમ્બલેટરી લેયર ડ્યુ ટુ ધ પ્રેઝન્સ ઓફ ક્રોમેટોફોર્સ ઇન ધ સેલ. એક કોલમનર સેલ પ્રેઝન્ટ હશે, તો કોલમનર સેલ છે એ પ્રેઝન્ટ હશે મિઝોડમની અંદર, તો એના લીધે પ્રોટેક્ટિવ અને પ્રોટેક્ટિવ લેયર બની જશે એન્ડ એસેમ્બલેટરી લેયર પણ કહેવાશે બીકોઝ પ્રેઝન્સ ઓફ ક્રોમેટોફોર્સ ઇન ધ સેલ. મિઝોડમ ઇઝ કવર્ડ વિથ અ થીન લેયર ઓફ ધ મ્યુસિલેજિયસ ક્યુટિકલ. ઓકે, અહીંયા તમને ફિગરમાં દેખાય છે મિઝોડમમાં મોડ્યુલા એન્ડ મેડ્યુલા એન્ડ કોર્ટેક્સ. કોર્ટેક્સ ઝોન ઇઝ પ્રેઝન્ટ બિટવીન ધ મિઝોડમ એન્ડ ધ મેડ્યુલા. કોર્ટેક્સ ઝોન ક્યાં પ્રેઝન્ટ રહેશે? મિઝોડમ અને મેડ્યુલાની વચ્ચે. ઇટ મેક્સ લાર્જેસ્ટ પાર્ટ ઓફ ધ મેઇન એક્સિસ. ઇટ ઇઝ મેડ અપ ઓફ નેરો ઇલોંગેટેડ, જે કોર્ટેક્સ ઝોન છે એ શેનાથી બનેલો હશે? નેરો ઇલોંગેટેડ પેરેન્કાઇમેટિયસ સેલ. ધ સેલ્સ આર લૂઝલી અરેન્જ વિથ ઇન્ટ્રા સેલ્યુલર સ્પેસ બિટવીન ધેમ. કોર્ટેક્સ સેલ કન્ટેન રિઝર્વ ફૂડ મટીરિયલ એન્ડ ફોર્મ સ્ટોરેજ રીજન ઓફ ધ મેઇન એક્સિસ. મેડ્યુલા ઇઝ પ્રેઝન્ટ ઇન ધ સેન્ટ્રલ પાર્ટ. મેડ્યુલા ક્યાં પ્રેઝન્ટ રહેશે? સેન્ટ્રલ પાર્ટમાં ઓફ ધ મેઇન એક્સિસ. મેડ્યુલા ઇઝ મેડ ઓફ થિક વોલ નેરો એન્ડ ઇલોંગેટેડ સેલ. સમટાઈમ્સ ધ સેલ મે હેવ સ્ક્લેરીફોર્મ થિકનિંગ. ધ ફંક્શન ઓફ મેડ્યુલા ઇઝ ટ્રાન્સફર ઓફ વોટર એન્ડ મેટાબોલાઇટ્સ. ઓકે, આપણે ફરીથી જોઈએ કે એની અંદર જે મિઝોડમ છે એનું જે અથવા તો મેઇન એક્સિસ છે એની અંદર કઈ રીતે એનું ઇન્ટરનલ સ્ટ્રક્ચર હશે. તો સૌથી પહેલી અંદર મેઇન એક્સિસની અંદર સૌથી પહેલું છે મિઝોડમ છે, એ થિક સેલનું બનેલું હશે આઉટર મોસ્ટ લેયર. એની અંદર જે સેલ છે કેવા હશે? કોલમનર ટાઈપના સેલ તમને જોવા મળશે, કોલમ લાઇક સ્ટ્રક્ચર બનાવશે. એ મિઝોડમનું ફંક્શન શું છે? પ્રોટેક્ટિવ લેયર ઓફ એપિડર્મિસ એન્ડ એસિમિલેટરી લેયર ડ્યુ ટુ ધ પ્રેઝન્સ ઓફ ક્રોમેટોફોર્સ, કે ત્યાં એસિમિલેશન પણ થશે. મિઝોડમ ઇઝ કવર્ડ વિથ ધ લેયર ઓફ મ્યુસિલેજ ક્યુટિકલ. એના પછી મિઝોડમ પછી કોર્ટેક્સ છે, ઇઝ પ્રેઝન્ટ બિટવીન ધ મિઝોડમ એન્ડ ધ મેડ્યુલા. કોર્ટેક્સ મિઝોડમ અને મેડ્યુલાની વચ્ચે પ્રેઝન્ટ હશે, કેમ કે વધારે અમાઉન્ટમાં છે, ઇટ કેક અ લાર્જર પાર્ટ ઓફ ધ મેઇન એક્સિસ. તો અહીંયા પણ ક્વેશ્ચન છે, લાર્જર પાર્ટ ઓફ ધ મેઇન એક્સિસ ઇન અ સર્ગાસમ. તો શું આવશે? કોર્ટેક્સ ઝોન. ઇટ ઇઝ મેડ અપ ઓફ ધ નેરો ઇલોંગેટેડ પેરેન્કાઇમેટિયસ સેલ. ધ સેલ્સ આર લૂઝલી અરેન્જ વિથ ઇન્ટર સેલ્યુલર સ્પેસ બિટવીન ધેમ. ધ કોર્ટેક્સ સેલ કન્ટેન રિઝર્વ ફૂડ મટીરિયલ એન્ડ ફોર્મ સ્ટોરેજ રીજન ઓફ ધ મેઇન એક્સિસ. ઇન ધ રિઝર્વ ફૂડ મટીરિયલ હશે અને સ્ટોરેજ રીજન ઓફ ધ મેઇન એક્સિસ પણ એને કહેવાશે. મેડ્યુલા કે બધાની લાસ્ટમાં છે, મિઝોડમ કોર્ટેક્સ ઝોન એન્ડ મેડ્યુલા ઇઝ પ્રેઝન્ટ ઇન સેન્ટર પાર્ટ ઓફ ધ મેઇન એક્સિસ. મેડ્યુલા ઇઝ મેડ અપ ઓફ થિક વોલ નેરો એન્ડ ઇલોંગેટેડ સેલ. સમટાઈમ્સ ધ સેલ મે હેવ સ્ક્લેરીફોર્મેટિક થિકનિંગ, એની આજુબાજુ સ્ક્લેરીફોર્મેટિક થિકનિંગ પણ જોવા મળશે. ફંક્શન ઓફ મેડ્યુલા ઇઝ ટ્રાન્સફર ઓફ વોટર એન્ડ મેટાબોલાઇટ્સ. સો દેટ્સ ઇટ ફોર ટુડેઝ લેક્ચર. આજના લેક્ચરમાં આપણે સર્ગાસમના ક્લાસિફિકેશનથી લઈને એનું અકરન્સ અને એની એક્સટર્નલ અને ઇન્ટરનલ મોર્ફોલોજીમાં એના મેઇન એક્સિસ સુધી આપણે જોઈ ગયા છે. સો થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ ફોર જોઈનિંગ મી ઓનલાઈન ઇન યોર ઓનલાઈન લેક્ચર સિરીઝ ઓફ પેપર નંબર P101, વિચ ઇઝ ઓન ક્રિપ્ટોગ્રામિક.